श्रुतिस्मृतिपुराणानां श्रुतिस्मृतिपुराणानां आलयं करुणालयं आलयं करुणालयं नमामि भगवत्पादं नमामि भगवत्पादं शंकरं शंकरं लोकशंकरं शंकराचार्यं शंकरं शंकराचार्यं केशवं केशवं बादरायणम् सूत्रभाष्यकृतौ सूत्रभाषकतौ वन्दे भगवन्तौ पुनः पुनः भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये दक्षिणामूर्तये नमः गुकारस्त्वन्धकारो वै गुकारस्त्वन्धकारो वै ऋकारस्तन्निवर्धकः ऋकारस्तन्निवर्तकः अन्धकारनिरोधित्वात् अन्धकारनिरोधित्वाद् गुरुरित्यभिधीयते गुरुरित्यभिधीयते सदाशिवसमारम्भाम् सदाशिवसमारम्भाम् शङ्कराचार्यमध्यमाम् शङ्कराचार्यमध्यमा अस्मदाचार्यपर्यन्ताम् अस्मदाचार्यपर्यन्ताम् वन्दे गुरुपरम्पराम् वन्दे गुरुपरम्पराम् ॐ सहनाभवतु ॐ सहनाववतु सहनौ भुनक्तु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै तेजस्विनावदीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः ॐ शान्ति शान्ति शान्तिः ॐ आप्यायन्तु ममाङ्गानि वाक् प्राणश्चक्षुश्रोत्रमथो बलमिन्द्रियाणि च सर्वाणि ॐ आप्यायन्तु ममाङ्गानि वाक्प्राणचक्षुश्रोत्रमथो बलम् इन्द्रियाणि च सर्वाणि सर्वं ब्रह्मोपनिषदम् सर्वं ब्रह्मोपनिषदम् माहं ब्रह्म निराकुर्याम् माहं ब्रह्म निराकुर्याम् मा ब्रह्म निराकरोत् मा ब्रह्म निराकरोत् अनिराकरणमस्त्वनिराकरणं मे अस्तु
अनिराकरणमस्त्वमनिराकरणं मे अस्तु। तदात्मने निरतेय उपनिषत्सु धर्मास्ते मयि सन्तु, ते मयि सन्तु। तदात्मने निरतेय उपनिषत्सु धर्मास्ते मयि सन्तु, ते मयि सन्तु। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ शान्ति शान्ति शान्तिः। लवणम् एतत् उदके अवधारय, अथ मां प्रातः उपसीदथा इति। सः तथा चकार। तमः उवाच, यद्दोषा लवणम् उदके अवाधा अङ्गतद् आहर इति। तद्ह अवमृश्य न विवेद, यथा विलीनम् एव अङ्गस्य अन्त आदाचाम इति। कथम् इति, लवणम् इति मध्य आदाचाम इति। कथम् इति, लवणम् इति अन्ताद् आचाम इति। कथम् इति, लवणम् इति अभिप्रास्य एतत् अथ मा उपसीदथा इति। तद्ह तथा चकार। तत्शश्वत् संवर्तते। तमः उवाच, अत्र वे एव किल तत्सौम्य न निभालयसे, अत्र एव किल इति। सह यः एषः अणिमा एतद् आत्म्यम् इदं सर्वं तत्सत्यं स आत्मा तत्त्वमसि श्वेतकेतो इति। भूयः एव मा भगवान् विज्ञापयतु इति। तथा सौम्य इति ह उवाच यथा सौम्य पुरुषं गन्धारेभ्यः अभिनद् अक्षम् आनीय तं तत अतिजने विसृजेत। स यथा तत्र प्राङ् उदङ् अव अधर अधर अङ्ग प्रत्यङ्ग वा प्रद्मायित अभिनद् अक्ष आनितः। अभिनद् अक्षः विसृष्टः तस्य यथा अभिनहनं प्रमुच्य प्रब्रुयात्। एतां दिशं गन्धाराः एतां दिशं व्रज इति। सग्रामात् ग्रामं पृच्छन् पण्डितः मेधावी गन्धारान् एव उपसम्पद्येत। एवम् एव इह आचार्यवान् पुरुषः वेद। तस्य तावद् एव चिरं यावन्न विमोक्ष्यसे अथ सम्पत्स्ये इति। सह यः एषः अणिमा एतद् आत्म्यम् इदं सर्वं तत्सत्यं स आत्मा तत्त्वमसि श्वेतकेतो इति। भूय एव मा भगवान् विज्ञापयतु इति। तथा सौम्य इति ह उवाच त्रयोदशखण्डः जरे श्वेतकेतुः
પિતાને પૂછ્યું કે બધી જ જગ્યાએ ઈશ્વર તમે કયો છો, તો સાબિત કેમ કરું કે બધી જગ્યાએ ઈશ્વર છે? એટલે એના માટે એક પ્રેક્ટિકલ પિતાએ પુત્ર પાસે કરાયો કે એક પાત્ર લે, પાત્રની અંદર તું મીઠ પાણી ભર, પાણીની અંદર તું મીઠું નાખ, અને એક રાત એમનેમ રાખીને સવારે એ મીઠું અને એ પાણી ભરેલું પાત્ર તું મારી પાસે લાવજે. એટલે બીજે દિવસે એ પુત્ર એ પાણી, એ મીઠું અને બધું પાત્ર છે એ પિતા પાસે લાવ્યા, અને પિતાએ એને કીધું કે તું મને જે ગઈકાલે મીઠું તે નાખ્યું હતું પાણીને, એ જ મીઠું પાછું આપ. એટલે દીકરાએ કીધું એ તો ભળી ગયું, એ હું કેવી રીતે આપી શકું? તો કે મારે એ જ મીઠું જોઈએ, પિતાએ કીધું. એટલે ના પાડી કે ના થઈ શકે. પછી પિતાએ કીધું કે તું એ પાણીને ઉપરથી ચાખ, આદા ચામનો અર્થ થાય આચમન, તું એને ઉપરથી ચાખ, કેવું લાગ્યું? તો કે લવણ, પાણી ખારું છે. પછી કીધું મધ્યાદા ચામયતિ, તું વચ્ચેથી પાણીને ચાખ, કથમ લવણમિતિ, અંત્યાદા ચામયતિ, એટલે કીધું કેવું લાગ્યું? તો કે ખારું. એના પછી કે અભિપ્રાયસ તદ અથ, હવે તું પાણીને બધું આઘું મૂકી અને તું મારી પાસે આવ, માં ઉપસીદ થા, અને તદ હ તથા ચકાર. અને દીકરાએ ફાધરે જેમ કીધું હતું એમ એમ જ કર્યું, અને પાછો પિતા પાસે એ પાણી ભરેલું વેસલ દૂર મૂકીને આવ્યો. પછી પિતાએ કીધું કે એની અંદર મીઠું છે એ જતું નથી રહ્યું, પણ શશ્વત સંવર્તતે, એ બધી જ જગ્યાએ મીઠું કેવું થઈ ગયું? તો કે વ્યાપેલું છે. એવી જ રીતે, અને એણે કીધું કે હોવા છતાં ન નિભાલયસે, મીઠું પાણીમાં હોવા છતાં પાણીમાં આપણને દેખાતું નથી, પણ છતાં અર્થ એવો નથી કે નથી. આપણી પાંચ જ્ઞાનેન્દ્રિયો એટલે બે કહેવાય ને, કે મીઠું નજરે દેખાય તો આંખ કામ ન કરે, તો પછી બીજું કયું આપણે વાપરવું પડે? તો કે જીભ. એવી જ રીતે પરમાત્મા છે એ સમગ્ર જગતની અંદર વ્યાપેલા છે. પાંચ જ્ઞાનેન્દ્રિયો કામ ન કરે એનો અર્થ એવો નથી કે પરમાત્મા નથી, પણ આપણે આપણી બુદ્ધિ અને વાપરી અને જોવું જોઈએ કે પરમાત્મા છે એ બધે વ્યાપેલા છે. એવું 13મા ખંડની અંદર પિતાએ ઉપદેશ આપ્યો, અને આપણે આ 14મો ખંડ એ જોતા હતા, અને 14મા ખંડની અંદર વાર્તા આપણે જોઈ હતી. એ સ્ટોરી એવી છે કે યથા સૌમ્ય, જેવી રીતે હે ચાર્મિંગ ફેસ, પિતા એના દીકરાને કીધું, ગંધારેભ્યઃ પુરુષમ અભિનદ અક્ષમ આનીય. એક ગામનું નામ છે ગંધાર. એ ગંધાર પ્રદેશમાંથી પુરુષમ, કોઈ પણ એક વ્યક્તિને લેવા. શંકરાચાર્યજી ચોખવટ કરશે કે એ તસ્કર હતા, કે એ ચોર હતા. એ વ્યક્તિ પાસે જેટલું હતું એ બધું ચોરી લીધું. પછી એ વ્યક્તિને અભિનદ અક્ષમ, એને આંખથી પટ્ટી બાંધી, હાથે બાંધો અને આનીય, અને એને લેવા. અને બિચારા વ્યક્તિને શું કર્યું? તો કે તમ તતઃ અતિજને વિસૃજેથ. પછી એ વ્યક્તિને એ બધા ચોરોએ અત્યંત નિર્જન, અતિજનનો અર્થ થાય નિર્જન જગ્યા, પછી એ વન હોય કે કોઈ પણ માણસો ન હોય ત્યાં છોડી મૂક્યો. વિસૃજેત સ, પછી એ પુરુષ, એ વ્યક્તિ ચારે બાજુ પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ બધી બાજુએથી બોલવા માંડ્યો, દોડી દોડીને કે મને બચાવો, મને બચાવો. એટલે કીધું કે પ્રાંગવા નો અર્થ થાય પૂર્વ બાજુ, ઉદંગવા નો અર્થ થાય ઉત્તર બાજુ, અધરાંગવા નો અર્થ થાય પશ્ચિમ બાજુ, પ્રત્યંગવા નો અર્થ થાય દક્ષિણ બાજુ. એવી રીતે ચારે દિશાની અંદર પ્રધ્વાયિત એ શું કરવા માંડ્યો? તો કે એક બાજુ જાય, બીજી બાજુ જોઈ, અને એ બોલતો હતો શું? તો કે અભિનદ અક્ષઃ, હું કેવો છું? તો કે મારી આંખે પાટા બાંધેલા છે, આનીતઃ મને અહીંયા કોક લઈ આવ્યા છે, અભિનદ અક્ષઃ
વિસૃષ્ટ મારી પટ્ટી કોક છોડો, મને બચાવો, મને બચાવો, એવી રીતે આ મોટે મોટેથી આ વ્યક્તિ છે બોલવા લાગ્યો, એવું આ પેલા મંત્રનો અર્થ છે. એટલે શંકરાચાર્યજીએ સરસ રીતે, શોર્ટ એન્ડ સ્વીટ, પણ સરસ રીતે આ શ્લોકને, મંત્રને સમજાવ્યો છે. યથાનો અર્થ થાય જેવી રીતે આ જગતની અંદર સામાન્ય માણસો શું કરે, તો કે હે સૌમ્ય પુરુષમ યમ, કોઈ એક વ્યક્તિ છે જે પુરુષને કશ્ચિત, કશ્ચિત એટલે કે કોક, ગંધારેભ્યઃ જનપદેભ્યઃ અભિનદ અક્ષમ, અભિનદ અક્ષમ, અભિનદનો અર્થ થાય બાંધેલું, અક્ષમનો અર્થ થાય આંખ, આંખ ઉપર બાંધેલી વ્યક્તિ. એટલે કે એ કેવી વ્યક્તિ, તો કે એવી વ્યક્તિ અભિનદ અક્ષમ, અને કશ્ચિત કોઈ કોઈ વ્યક્તિએ ગંધારેભ્યઃ, એ ગામ ગંધાર છે, અને ગંધાર શું છે, જનપદ. પહેલાંના જમાનામાં ગામને જનપદ કહેવામાં આવતું, એ ગામમાંથી જનપદેભ્યઃ અભિનદ અક્ષમ, આંખ બાંધેલું. અભિનદ અક્ષમનો અર્થ શંકરાચાર્યજી આપ્યો, બદ્ધ ચક્ષુ ચક્ષુષમ આનીય, આંખને બાંધીને લાવેલું, બદ્ધ ચક્ષુષ આંખોને બાંધીને આનીય, એને કહેવાય અભિનદ ચક્ષ અક્ષમ. કોણ હતું એ બધા, તો કે દ્રવ્ય હર્તા. એ માણસ પાસે જે દ્રવ્ય હતું, જે સામાન હતો, એને ચોરવાવાળા, હર્તા એટલે કે ચોરવાવાળા. દ્રવ્ય હર્તાનું બીજું નામ કેવું છે, તો કે તસ્કર. એ બધા ચોર હતા. એ પુરુષ ગંધારમાંથી આવ્યો તો એને આંખે બાંધ્યો, એને માર્યો, બધું એની પાસેથી બધું લઈ લીધું. અને એ ચોરોએ તમ એ વ્યક્તિને અભિનદ અક્ષમ એવ બદ્ધ હસ્તમ અરણ્ય, એને માત્ર આંખ બાંધી દે એવું નથી, એના હાથ બાંધ્યા, નહીં હાથ છૂટાવે તરત આંખેથી પટ્ટી કાઢી નાખે. એટલે શંકરાચાર્યજી સ્પષ્ટતા કરી કે બદ્ધ ચક્ષુમ આનીય અભિનદ અભિનદ અક્ષમ એવ, પણ પ્લસ બદ્ધ હસ્તમ, એના હાથે બાંધેલા હતા. અને પછી એ ચોરો એની પાસેથી ચોરી લીધું, પછી શું કર્યું, તો કે અરણ્યનો અર્થ થાય વને, એ વનની અંદર તતઃ એટલે કે પછી, ચોરી લીધા પછી, બરાબર બધું કરી લીધા પછી, અતિજને અપી, અહીંયા તતઃ પછી અ છે, અતિજને એનો અર્થ થાય અતિગતજને, જ્યાં કોઈ પણ માણસ નથી, એને કહેવાય અતિગતજન પ્રદેશ. અત્યંત વિગતજન, શંકરાચાર્યજી પાછી ચોખવટ કરી, એક માણસો ન સમજાય તો, એટલે પાછું એણે કીધું અત્યંત વિગતજને, જન એટલે કે માણસો, વિગત એટલે કે જતા રહ્યા છે, અત્યંત એટલે ટોટલી, કોઈ પણ માણસ ન હોય. અને મોટે ભાગે શું હોય, એટલે શંકરાચાર્યજી કીધું કે મનમાં કોઈ પણ ફોરેસ્ટની અંદર, દેશે એવા પ્રદેશની અંદર વિસૃજિત, અહીંયા દેશ લખે એટલે દેશનો અર્થ ભારત દેશ, અમેરિકા દેશ એવું નહીં, દેશનો અર્થ થાય જગ્યા, સ્પેસ, એવી જગ્યાએ આ બાંધેલા માણસને, હાથ બાંધેલો, આંખ બાંધેલા માણસને ચોરોએ ચોરી કરી વિસૃજિત, વિસૃજિતનો અર્થ થાય છોડી મૂકો, ચોરાઈ ગયો પછી માણસોને શું રાખવું, એટલે વિસૃજિત, લીવ હિમ, એને ત્યાં મૂકી દીધો. સહ પછી બિચારો, એ બાંધેલો માણસ પછી શું કરે ને છૂટવું હોય તો, તો કે બિચારો બાંધેલો માણસ સહ તત્ર, તત્ર પ્રકેશે કે તત્ર અરણ્ય, એ વનની અંદર દિગ્ભ્રમ ઉભેત, દિશા ભૂલી ગયો. દિગ્ભ્રમ નો અર્થ થાય દિશાહીન, ઉભેત એ દિશાહીન થઈ, અને યથા જેવી રીતે પ્રાંગવા નો અર્થ થાય પૂર્વ બાજુ, પ્રાક, એકચ્યુઅલી પ્રાંગ નો અર્થ થાય પ્રાક, એટલે કીધું કે પ્રાગ અંચન, એનું એટલે કહેવાય ને, એ પૂર્વ દિશા પાસે દોડ્યો, અંચનનો અર્થ થાય દોડ્યો, પૂર્વ દિશા દિશા બાજુ દોડવા માંડ્યો. પ્રાંગ મુખ વા ઇત્યર્થ, એટલે કે પ્રાંગનો અર્થ શું થાય, તો કે પૂર્વ દિશાએ દોડ્યો, અથવા પૂર્વ બાજુ મુખ રાખી અને બોલવા માંડ્યો. એવી જ રીતે તથા ઉદંગ,
નો અર્થ થાય ઉત્તર. એવી જ રીતે ઉત્તર નો અર્થ બીજો, ઉત્તર પછી અધરાંગ, ઉત્તરનો ઉપર આપણે કરવા કરીએ તો દક્ષિણ, અને પ્રત્યંગનો અર્થ થાય પશ્ચિમ, પશ્ચિમ રેલવે. એટલે કે પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ એણે શું કર્યું તો કે પ્રધ્માયિત શબ્દમ કુર્યાત, ચારે બાજુએ પોતાનો મુખ રાખી અને શબ્દમ કુર્યાત એ બોલવા માંડ્યો. શબ્દમ કુર્યાત નો અર્થ થાય વિક્રોશેત, ખરેખર વિક્રોશનો અર્થ થાય. પછી સોપાડીએ ને હેલ્પ મી, બચાવો બચાવો, એવી રીતે એને કહેવાય વિક્રોશ. એ બિચારો માણસ છે એ ચારે બાજુ ચીસો પાડી પાડીને બોલવા માંડ્યો. અને શું બોલતો હતો તો એ બોલતો હતો એ જ અભિનત અક્ષઃ અહમ, કોકે મારા આંખે પટ્ટી બાંધી છે, મને છોડો મને છોડો. ગંધારેભ્યઃ તસ્કરેણ આનીત અભિધન અક્ષઃ, એટલે કે ગંધારત પ્રદેશમાંથી ચોરો દ્વારા મને અહીં લાવવામાં આવ્યો છે અને મને કેવો કર્યો છે, અભિનત અક્ષઃ, મારી આંખે પટ્ટી બાંધી છે, મહેરબાની કરીને મને છોડો. વિસૃષ્ટ નો અર્થ થાય સૃજ, ક્રિયાપદ છે. સૃજતી નો અર્થ થાય છોડી દેવું, અને એનું પેસિવ પાર્ટિસિપલ છે સૃષ્ટ, પ્લીઝ લીવ મી. અને વી નો અર્થ થાય સારી રીતે, તમે મને ગમે એમ કરીને છોડી દો. અને પછી કોઈક માણસ આવે છે અને એને શું કરે છે તો કે એને છોડે છે. એવમ વિક્રોશતઃ, એવી રીતે માણસ જ્યારે મોટે મોટેથી બોલતો હતો બચાવો બચાવો, ત્યારે તસ્ય યથા અભિહનમ પ્રમુચ્ય પ્રબ્રુયાત. પછી આપણે કલ્પના કરવાની કે એક માણસ ત્યાંથી પાસ થયો, એ પાસ થયેલા માણસે શું કર્યું તો કે અભિહનમ પ્રમુચ્ય, એ જે બાંધેલો હતો અભિહનમ એને છોડ્યો, પ્રમુચ્ય એને રિલીઝ કર્યો, અને પ્રબ્રુયાત એને કીધું કે તું આ દિશામાં ચાલીશ ને તો ગંધાર તારું જે ગામ છે તેને મળશે. એટલે કીધું એતમ દિશમ ગંધારામ, આ દિશાની અંદર ગંધારા નામનો ગામ છે, એતમ દિશમ વ્રજ, તું આ દિશામાં જા, ચારે બાજુ દોડમાં તું આ દિશામાં જાઈશ તો તને ગંધાર નામનું ગામ મળશે. ઇતિ, પછી એક વાક્ય પૂરું થયું. અને પછી શું કર્યું એ વ્યક્તિએ તો કે જે બાંધેલી આંખવાળી વ્યક્તિ સહ ગ્રામાત ગ્રામમ પૃચ્છન, એ એક ગામથી બીજે ગામ જઈને આપણે ન પૂછી આ ગામે જવાનું છે ને, આ રસ્તો કયો આ રસ્તો કયો, એટલે કે ગામથી ગામ પૃચ્છન, ફરી પાછું આ એક્ટિવ પાર્ટિસિપલ બધી જગ્યાએ પૂછતો પૂછતો. પંડિતઃ, પંડિત થઈ ગયો. પંડિતનું આપણે કહેવાય ને કે પૂછતા પંડિત થવાય. બધા ગામે પૂછી પૂછી એને ખબર પડી ગઈ કે આ જ રસ્તો છે ને એ મારે ગામે જાય. મેધાવી નો અર્થ થાય યાદશક્તિ, એને યાદ રહી ગયું કે કઈ જગ્યાએથી મારે જવું, એને કહેવાય યાદશક્તિ વાળો. ગંધારાન એવ ઉપસંપદ્યેત, એ ગંધાર દેશને પ્રાપ્ત કરે. કેવી રીતે? પણ કોઈક વ્યક્તિ મળી એણે રસ્તો બતાવ્યો, રસ્તામાં ચાલતો ચાલતો બધાને પૂછતો પૂછતો એ પોતાને દેશ પહોંચ્યો. એવી જ રીતે આપણે બધાએ માણસો કહેવા છીએ તો કે ભગવાને છૂટા મૂકી દીધા સંસાર રૂપી જંગલની અંદર, અને કોની પટ્ટી બાંધી છે તો કે માયારૂપી, અને માયારૂપી પટ્ટી શંકરાચાર્ય બહુ સરસ વર્ણન કર્યું, આ મારો દીકરો છે એને હું કેમ છોડું, આ મારી પત્ની છે એને હું કેમ છોડું, એવી માયારૂપી પટ્ટી બાંધી બાંધીને પાછા બધાને કે મને છોડો હું ભટકાઈ ગયો છું છોડો. પછી કોક આચાર્ય, ધારો કે કોકને એક ગુરુ બનાવે તો ગુરુ એની માયારૂપી પટ્ટી છોડે. પણ શંકરાચાર્યજી એ પણ સ્પષ્ટતા કરી કે ગુરુ છોડતા નથી, ગુરુ બતાવે છે કે આ આ છે. છોડવું કોના હાથમાં છે તો કે મનુષ્યના હાથમાં. આપણે એમ કહીએ કે ભાઈ આમ કરો, બધું બહુ મન છે પણ અમારા ઘરમાં એટલા પ્રોબ્લેમ છે કે ના નીકળે, તો માયારૂપી પટ્ટી કોણે બાંધી છે તો કે આપણે જ બાંધી છે, કોઈ બીજા નથી બાંધતા. પણ એ પટ્ટી
જો ઈચ્છોડે તો એ વ્યક્તિ કેવી થાય? તો કે એવમ, એવી જ રીતે ઈહ અપી. અહીંયા પણ એ આપણે બધા માણસો કેવા છીએ? તો કે આખા જગતમાં ભૂલા પડેલા એવા માણસોને કોક આચાર્યવાન પુરુષ, કોક વ્યક્તિને ગુરુ મળી જાય, આચાર્ય મળી જાય, અને વેદ અને એને જણાવે કે ભાઈ તું આ દિશામાંથી, તું આ દિશામાં તું કોણ છો એ જાણવા પ્રયત્ન કર, પ્રયત્ન કર. એ પ્રયત્ન કર્યા જ કરે તો એ ચોક્કસ પોતે કોણ છે એને પામશે. અને પછી કોક એમ પૂછે કે ક્યારે એનો મોક્ષ થશે? આપણને તો એમ જ છે કે વ્યક્તિને સેલ્ફ રિયલાઇઝેશન, ઇંગ્લિશમાં એમ કહે, પણ એ આત્મજ્ઞાન ક્યારે થાય અને ક્યારે એ પરમાત્મા સાથે એક થાય? એટલે એણે કીધું તસ્ય તાવદ એવ ચીરમ. એનો અર્થ શંકરાચાર્યજીએ કીધું કે જ્યાં સુધી પ્રારબ્ધ કર્મ છે, કારણ કે એ વ્યક્તિને જ્ઞાન તો થઈ ગયું છે પણ જ્યાં સુધી પ્રારબ્ધ છે ત્યાં સુધી એ જીવશે, ન વિમોક્ષશે, ત્યાં સુધી નહીં છૂટે. એટલે કે એને જીવન મુક્તિ મળી ગઈ છે પણ વિદેહ મુક્તિ મળે ત્યારે સત્સંપત્સ્યશે, એ સત તત્વ સાથે પાછું એક થઈ જશે. એટલે કે જેવી રીતે પેલાને આંખે પટ્ટી બાંધી હતી એવી જ રીતે બધા જ માણસોએ આંખની પટ્ટી બાંધી છે. બહુ જ સરસ વર્ણન કર્યું છે. અને જ્યારે આપણને આ વાંચીએ ત્યારે એમ થાય કે હાવો પેલો માણસ એવો જ છે, એને આંખે પટ્ટી. પણ આપણે બીજા માણસ માટે નહીં, આપણે આપણા માટે જોવાનું કે આપણે આંખે પટ્ટી છે અને પટ્ટી છે તો એ પટ્ટીને આપણે મહત્વ આપીએ છીએ કે મોક્ષને મહત્વ આપીએ. તસ્ય, તસ્યનો અર્થ થાય એ બાંધેલો મનુષ્ય, આંખ બાંધેલો મનુષ્ય. યથા એટલે કે જેવી રીતે અભિનહનમ, એને જ્યારે છોડવામાં આવે છે. અભિનહનમનો અર્થ શું થાય? એટલે શંકરાચાર્યજીએ કીધું યથા બંધનમ પ્રમુચ્ય મુક્ત્વા. જે બાંધેલો તો હાથ બાંધેલો છે, હાથ છોડ્યા, એ બંધનને છોડ્યું પ્રમુચ્ય, અને પ્રમુચ્ય ન સમજાય તો મુક્ત્વા, છોડીને. હવે એ કોણ હતું? તો એણે કીધું કે કારુણી કહ, કોક કરુણાવાળો માણસ હતો. ઘણીવાર એવું થાય કે આપણે કારમાં જતા હોય, અજાણ્યા ગામમાં ભૂલા પડ્યા હોય, હવે તો ગૂગલ મેપ છે પણ ન હોય, અને આપણે કોકને પૂછીએ ને કે આ રસ્તો ક્યાં આવ્યો, તો એવું જરૂરી નથી કે બધાએ આપણને જવાબ આપે. ઘણા એમ કે મને ખબર નથી, ઘણા મોઢું ફેરવીને ચાલ્યા જાય. આપણને જવાબ આપે એની અંદર કાંઈક કરુણા હોય તો જ આપે. એટલે લખ્યું કે એ જે છોડવાવાળો માણસ કેવો હતો? તો કે એના હૃદયમાં દયા હતી, કરુણા હતી, અને એણે આ બાંધેલા માણસને છોડ્યો. છોડીને પછી એક કશ્ચિત, એ જે કશ્ચિત કારુણી કહ, એતમ દિશમ ઉત્તરત ગંધારાહ. એણે કીધું કે આ એતમ દિશમ, આ જે દિશા છે, અને કઈ? તો કે ઉત્તર દિશાની અંદર તારું ગામ ગંધાર છે ને આવેલું છે, એટલા માટે એતમ દિશમ વ્રજયતી, તારે આ દિશાની અંદર ચાલવું જોઈએ. તો એ દિશામાં ચાલીશ તો તેને ગંધાર મળી જશે. વ્રજ ઇતિનો અર્થ શું થાય? તો કે પ્રબ્રુયાત, એટલે કે એ સમજી ગયો બાંધેલો જે છૂટી ગયેલા પટ્ટીવાળો કે મારે આ દિશામાં જવાનું છે. અને સહ એ વ્યક્તિ છે, સહ એવમ કારુણિકેન બંધનાત મોક્ષિત ગ્રામાત ગ્રામાંતર પૃચ્છન. એ વ્યક્તિ છે, એ કોઈ કરુણાવાળા વ્યક્તિ વડે બંધનથી મોક્ષિત. શંકરાચાર્યજી આ બધા વાક્યના શબ્દો શું કામ લખે છે? તો કે ગુરુ કેવા છે? તો કે કારુણિકે. મોટે ભાગે પૂજ્ય સ્વામીજી એવું કહેતા કે ઘણા ઋષિકેશની અંદર એવા માણસો છે કે કોક બિચારો જાય જિજ્ઞાસુ કે મુમુક્ષુ એવા કોક ગુરુ પાસે કે મને મહેરબાની કરીને આ દુનિયામાંથી છોડાવો, એટલે કે તું તો છૂટેલો જ છો, તું બ્રહ્મ છો, હું બ્રહ્મ છું, આ બધું છે. કરુણા એટલે કે કોઈને ભણાવવા માટે એક્સ્ટ્રા કમ્પેશન જોઈએ. એટલે એણે કીધું કે આ બધા શબ્દો પાછા શંકરાચાર્યજી પેલું જ્યારે એને આત્મબોધ કરાવવા માટે ગુરુ માટે વાપરશે. એટલે કે એવા વ્યક્તિવાળા એ કેવો છે? તો કે બંધનાત મોક્ષિત, જેણે બંધનમાંથી છોડાવ્યા છે એ વ્યક્તિ દ્વારા
એ વ્યક્તિ ગ્રામ અંતર એક ગામથી બીજે ગામ પૃચ્છન્ન એ પૂછતા જાય છે, અને પૂછી પછીને કેવો થઈ ગયો? તો કે પંડિત. પંડિતનો અર્થ એને સંસ્કૃત આવડી ગયું, કે એને કોઈ આપણે છાંદો કે ઉપનિષદ આવી ગયું નથી. પંડિતાનો અર્થ થાય પોતાનું ગામ ક્યાં છે એ ગામની એને જાણ થઈ ગઈ, પંડિત. અને એ વ્યક્તિ શું કામ પંડિત થઈ? તો કે ઉપદેશવાન. એને પેલા કારુણિક વ્યક્તિ ઉપદેશ આપ્યો હતો કે ભાઈ તું ઉત્તર દિશામાં જાય તો તને ગંધાર મળશે, એને કહેવાય ઉપદેશ. ઉપદેશવાન મેધાવી. પણ એણે એટલું તો યાદ રાખ્યું કે મારે પૂર્વમાં ન જવું પશ્ચિમમાં ન જવાનું, ઓનલી આઈ હેવ ટુ ગો ટુ નોર્થ, ઉત્તરમાં જ જવાનું છે. અને આવી રીતે મેધાવી પર ઉપદિષ્ટ ગ્રામ પ્રવેશ, બીજાના ઉપદેશથી પોતાના ગામની અંદર પ્રવેશ કરી લીધો. માર્ગ અવધારણ સમર્થ, એ પોતાના માર્ગને પકડવા માટે કેપેબલ થઈ ગયો. માર્ગ એટલે કે રસ્તો, અવધારણ એટલે કે નક્કી કરવા માટે કે આ જ રસ્તો જાય છે, એના માટે કેવો થઈ ગયો? તો કે સમર્થ. અને પછી હી એન્ટર્ડ ગામ. એવી રીતે આપણે જ્યારે બાજુ ફેરા કરીએ, મારે આ નથી, મારે આમ નથી, આમ નથી, એટલે ગુરુ કે દોડ દોડ ઘરમાં, તું અંદર જા, તું જ અંદર બધું છે એવું કોઈક ગુરુ કહેશે. પછી એનો આત્મા સાથે પોતાની સાથે પ્રવેશ એવું કહેશે. એટલે આ બધા જ શબ્દો શંકરાચાર્યજીએ વિથ થોટફુલનેસનો વિચારી વિચારીને મૂક્યા છે. અને પછી ગંધારાન એવ ઉપસંપદ્યેત, અને એવી જ રીતે એ પોતાના ગંધાર ગામને પ્રાપ્ત કર્યું. ઉપસંપદ્યેતનો અર્થ થાય એ પોતાના ગામે પહોંચી ગયો. ન ઇતરહ, બીજા કોઈ માણસ છે એવી રીતે ન પહોંચી શકે. અને કેવી રીતે? તો કે એ બધા કેવા છે? તો કે મૂઢમતિ દેશાંતર દર્શન ત્રુડવા. બીજા માણસને એવું હોય કે હાલો ને બીજું જોતા જાય, અહીં સુધી આવ્યા છે ને પટ્ટી છોડી નાખીને કે ગાંધાર તો આપણે જાશું જ, પણ બાજુમાં ફલાણું ગામમાં ફલાણી વસ્તુ બહુ સારી મળે, પછી ખાવાની હોય, જોવાની હોય કે પીવાની હોય, દર્શન કરવાની. એ બધા માણસો શંકરાચાર્યજીની દ્રષ્ટિએ કહેવા છે? તો કે મૂઢમતિ. અને દેશાંતર, બીજા ગામમાં આવ્યા છીએ તો દર્શન ત્રુડવા. એવું બીજા ગામમાં જઈને દર્શન ન કરી આવું, પછી આપણે ગાંધાર તો જવું જ છે ને. એવા ન ઇતરહ, પેલો માણસ છે બીજું સીધું ગામે પહોંચી ગયો, પણ બીજા બધા ન પહોંચે. અને આપણે બધા કેમાં આવીએ છીએ? તો કે ઇતરહ, આપણે બધા છીએ એ આ કેટેગરીમાં છીએ, કે આપણને બધાને ગુરુ કે ટીચર કે જે બધા કીધા કરે છે કે આ બરાબર નથી, બધું છોડી દો, પણ આપણે બીજી જગ્યાએ દેશાંતર, બીજી જગ્યાએ જાય, બીજું જોઈ લઈ, દર્શન ત્રુડવા. એટલે શંકરાચાર્યજીની મતે આપણે બધા કહેવા છીએ? તો કે મૂઢમતી. અને હવે શંકરાચાર્યજીએ બેસ્ટ પેરેગ્રાફ છે, બહુ સરસ લખ્યો છે, અને એણે કીધું અહીંથી, યથા અયમ દ્રષ્ટાંત વર્ણિત, જેવી રીતે આ એક્ઝામ્પલનું વર્ણન કરવામાં આવ્યું છે, સ્વવિષયેભ્યઃ ગંધારેભ્યઃ પુરુષઃ તસ્કરૈહી અભિનદ અક્ષઃ અવિવેક દિગ્મૂઢ. હવે આપણું વર્ણન ચાલુ થાય છે પ્રત્યેક જીવોનું, કે આપણે પણ કહેવા છીએ? તો કે સ્વવિષયેભ્યઃ, આપણા પોતાના વિષયમાંથી, આપણા વિષયમાંથી ગંધારેભ્યઃ, કોક આપણું જે પોતાનું જે ઓરિજિનલ સ્વરૂપ છે એમાંથી, તસ્કરૈહી કોક તસ્કરો આવી અને આપણને શું કરી ગયું છે? અભિનત અક્ષઃ, આપણી આંખની અંદર પટ્ટી બાંધી રહી. અને કોણે પટ્ટી બાંધી છે? તો કે તસ્કરોએ. અને તસ્કરો એટલે ક્યાં? તો કે તસ્કરો એટલે દુનિયાના વિષયો. એ બધા વિષયોએ આપણી આંખની અંદર પટ્ટી બાંધી. અને પટ્ટી બાંધવાવાળા આપણે બધા કેવા છીએ? ડાયા છીએ. તો કે ના, અવિવેક, આપણી અંદર વિવેક શક્તિ ક્ષીણ થઈ ગઈ છે, અવિવેક. અને આપણે કેવા થઈ ગયા છીએ? અવાચક, દિગ્મૂઢ. ખરેખર દિગ્મૂઢ, દિક્ દિગ્મૂઢ,
મૂઢ અને આપણે માણસો ઇન પીપલ ઇન જનરલ બધા કેવા છીએ તો કે અશનાયા પીપાસાદી માં દર 3-4 કલાકે આપણે ખાવું જોઈએ, 3-4 કલાકે આપણે પાણી પીવું જોઈએ. અશનાનો અર્થ થાય તરસ અને અશનાનો અર્થ થાય ભૂખ અને પીપાસાનો અર્થ થાય તરસ. એટલે અશનાનો અર્થ થાય ભૂખ. ભૂખ અને તરસવાળા આપણે બધા જીવાત્માઓ અવિવેકની પટ્ટી બાંધી અને વ્યાઘ્ર તસ્કરાદી જંગલમાં કોનો ભય હોય તો કે વાઘ હોય દીપડા હોય, એવી રીતે અહીંયા કોનો ભય છે તો કે આપણી પોતાની વ્યક્તિ હોય. મને આ ગમતા નથી પણ મારાથી છોડાય નહીં, હું ક્યાં જાઉં. મને આ બહુ થાય છે પણ મારાથી આમ થતું નથી, હું ક્યાં જાઉં. એટલે કે માણસો એમ માને છે કે બીજા પકડા, બીજા ક્યારેય કોઈ પકડતું નથી, આપણે જ આપણને પકડીએ છીએ. કીધું કે વ્યાઘ્ર તસ્કર આદિ અનેક ભય અનર્થ વ્રાતયુતમ. વ્રાતનો અર્થ થાય સમૂહ. કેવો સમૂહ? અનર્થ સમૂહ. અને અનેક ભય અનર્થ, જંગલમાં આપણે જાય તો ત્યાં વાઘ દીપડા હોય, ત્યાં ચોર હોય, એવા અનેક ભયના સમૂહથી જોડાયેલા આપણે અરણ્ય પ્રવેશતે પ્રવેશિત આપણે વનમાં અને કેવા સંસારરૂપી અરણ્યની અંદર પ્રવેશિત આપણે સંસારરૂપી જંગલની અંદર પ્રવેશા. અને દુઃખાર્થ, દુઃખથી ઘેરાઈ ગયા. આર્થ એટલે કે અત્યંત અંદરથી આર્ત થઈ ગયા. કેને લીધે? તો દુઃખને. દુઃખ કેનું? તો કે આ ફલાણા છે એ બરાબર નથી, આવા છે આવા છે અને ઓલા મને આમ કરે છે, એવી રીતે આપણે દુઃખથી. અને બધાને વિક્રોશવન, વિક્રોશનનો અર્થ થાય આપણે બધાને કીધા કરીએ કે બમ બેમ કરીને મને આમાં છોડાવો, મને આમાં છોડાવો. વિક્રોશવન એટલે કે આવી રીતે ચીસો પાડીએ છીએ બધાને. આપણે ભગવાનને કહે કે ભગવાન મહેરબાની કરીને આ બંધનમાંથી છોડાવો. ભગવાન કે હું તો છોડાવવા માગું છું કે તું જ પકડે છે, મારે છોડાવવું છે પણ તું પકડે છે. એટલે એને કીધું બંધને બ્યહ, મને તમે શું કરો? તો કે છોડાવો. મુમુક્ષુહુ, મને આ બધા બંધનમાંથી છોડાવો. મુમુક્ષુહુ તિષ્ઠતિ, એવી રીતે આપણે ઉભા. એટલે કે જે છૂટવા માગે છે બધા કેવા છે? તો કે મુમુક્ષુ. અને બધાને જંગલમાં મજા આવે છે, જંગલ રૂપી એટલે સંસાર રૂપી જંગલની અંદર મજા આવે છે એની વાત નથી, પણ સંસાર રૂપી જંગલમાં રહી અને માણસો છે દુઃખી થાય છે કે હવે બહુ થઈ ગયું. હંમેશા મને પેલા સુરદાસજીનું એક પદ છે ને, અબ મેં બહુત નાચ્યો ગોપાલ, હવે બહુ નાચી લીધું, માણસો સાથે બહુ વ્યવહાર કરી લીધો, ધીસ ઇઝ ઇનફ ઇંગ્લિશમાં કહેવાય. એવી રીતે એને કહેવાય દુઃખાર્થ, એને સાચી ભાષામાં કહેવાય દુઃખાર્થ. વિક્રોશન બંધને વ્યહ મુમુક્ષુ, મને આ બંધનમાંથી છોડાવો. મુમુક્ષુનો અર્થ થાય મોક્તો મિચ્છુ. પછી માયારૂપી પટ્ટી હોય કે સાચી રીતે ચોરો ચોરી ગયા હોય અને આંખે પટ્ટી બાંધી હોય, પણ આપણે કહેવા છીએ તો કે બંધનમાંથી છૂટવામાં. અને પછી સહ, એ જે મુમુક્ષુ છે, કથંચિત એવ, ક્યારેક, કારુણિકેન. કારુણિકેન અર્થ થાય આચાર્યેણ કારુણિકેન, કોક આચાર્ય દ્વારા એને શું આપવામાં આવે? તો ઉપદેશ આપવામાં આવે. કેનચિત મોક્ષિત, એને એ કોઈ પણ વિધિ દ્વારા કેવી રીતે મોક્ષ થાય એ પ્રાપ્ત કરે છે. અને એ વ્યક્તિ સ્વદેશાન ગંધારાન એવ ઉપપન્ન, અને એ વ્યક્તિ છે એ પોતાનું વાસ્તવિક જગ્યા સ્વરૂપ પોતાના દેશ સાથે. અને શંકરાચાર્ય ગંધારાનની ઉલ્લેખ છે એટલે લખ્યું કે ગંધરાન એવ ઉપપન્ન. અને ત્યાં જઈને પછી શું થાય? સુખી અભૂત. આપણે ચારે બાજુ દોડીને સુખી સુખમ ન થતા કે આપણે આપણું પોતે જ સુખ સ્વરૂપ છે. નિર્વૃત્ત, બે શબ્દ છે હંમેશા યાદ રાખવા. એક શબ્દ છે નિવૃત્ત, જે આપણે એમ કહીએ કે નિવૃત્ત થઈ ગયા, રિટાયર્ડ થયા. અને બીજું શબ્દ સંસ્કૃતમાં છે
નિર્વૃત, જે અહીંયા લખ્યું છે નિર્વૃતનો અર્થ થાય એકમ્પ્લિશ્ડ, ઇંગ્લિશમાં કૃતકૃત્યતા. એટલે અહીંયા શંકરાચાર્યજી કીધું કે એ વ્યક્તિ કેવી થઈ ગઈ છે, તો કે એ વ્યક્તિ કૃતકૃત્ય, જો પોતાની જાતને પામી જાય તો કે કૃતકૃત્ય. ફરી વાર શંકરાચાર્ય લખ્યું, એવમ એવ સતઃ, એવી જ રીતે આ જગત કેવું છે, તો કે જગત આત્મ સ્વરૂપાત. સતહનો અર્થ થાય સદૈવ સૌમ્ય વિદમગ્રાત, તો કે એવી જ રીતે આ સત્તત્વ જે આપણે કહીએ ચૈતન્ય તત્વમાંથી સત્વત્વમાંથી જગત આખી આખી ઉત્પત્તિ થઈ, અને એ જગત જે આત્મ સ્વરૂપાત એટલે કે સતઃ આત્મ સ્વરૂપાત જગત કેવા સ્વરૂપે નીકળ્યું, તો કે તેજ અબ અન્ન આદિ મયમ. આખે આખું જગત અને આપણું પોતાનું શરીર પણ કેવું છે, તો કે તેજ એટલે કે અગ્નિ તત્વ, અબ એટલે કે જલ તત્વ, અન્ન એટલે કે પૃથ્વી તત્વ. એનાથી આખે આખું જગત પણ બન્યું જ ને આપણું પોતાનું શરીર પણ આ ત્રણેય તત્વનું જ બનેલું છે. એવા દેહારણ્યમ, એવા દેહરૂપી અરણ્યની અંદર, અને આપણો દેહ કેવો છે, એટલે શંકરાચાર્યજી લખ્યું કે વાત પિત્ત કફ રુધિર મેદ માંસ અસ્થિ મજ્જા શુક્ર કૃમિ મૂત્ર પુરીશવત. આપણા શરીરનું વર્ણન કર્યું જે આપણને બહુ વાનું છે, એ શરીર કેનું બનેલું છે, તો કે વાત પિત્ત કફ ત્રણ, રુધિર લોહી, મેદહ ચરબી, માંસ હાડકા, મજ્જા એટલે કે મેરોસ, શુક્રનો અર્થ થાય બીજ, કૃમિનો અર્થ થાય જીવડા, જાત જાતના કૃમિ છે, મૂત્ર એટલે કે યુરિન, પુરીશહ એટલે કે સ્ટૂલ. એનાવાળું આપણું સ્થૂળ દેહ છે, અને આપણે કે આ તો હું છું એવું આપણને આપણે બહુ વાલા. પ્લસ આપણે કેવા છીએ તો એ લખ્યું કે અભિનદ અક્ષઃ, આપણો આંખ કેવી થયું છે, તો કે બાંધેલું. પણ કેનાથી બાંધેલી છે, શંકરાચાર્યજે લખ્યું શીત ઉષ્ણ આદિ અનેક દ્વંદ્વ. આપણા જીવનની અંદર કેટલાય પેર્સ ઓફ ઓપોઝિટ દ્વંદ્વનો સામનો, અને કેવા, તો એને ખાલી તો એક જ લખ્યું શીત ઉષ્ણ માન અપમાન સુખ દુઃખ જન્મ મૃત્યુ, એવું સુખ દુઃખવત ઇદમ મોહ પટ અભિનત અક્ષ. આપણા આંખે પટ્ટી બાંધેલી છે બધા મનુષ્યની, પણ કેવી, તો કે અનેક દ્વંદ્વ. આપણે કે મારા જીવનની અંદર જેટલા દુઃખ સહન કર્યા છે ને એટલા કોઈએ નથી કહ્યું, કોઈને પણ પર્સનલી પૂછીએ એટલે કે, અને કેવા સુખ, તો મારા જીવનની અંદર ઠંડી ને ગરમી સુખ દુઃખ છે એવી વત, એવી રીતે મેં કેટલું સહન કર્યું છે બીજા કોઈએ ન. એટલે આપણને એમ છે કે આપણે જેટલું દુઃખ સહન કર્યું એવા કોઈએ ન કહ્યું, અને એ પણ એક ભગવાનની દયા છે કે આપણે એમ માનીએ કે સૌથી વધારે દુઃખી તકલીફમાં કોણ છીએ, તો કે આપણે છીએ. અને એવી રીતે મોહપટ અભિનદ અક્ષઃ, એવી રીતે આપણી આંખ ઉપર પટ્ટી બાંધેલી જ, પણ કેની, મોહપટ. આમ આપણી આંખ છે એ આવી રીતે બંધાયેલી છે, અને એ પટ્ટાનું નામ શું, એ મોહપટ છે એ કેનો છે, એટલે શંકરાચાર્ય જ પાછું લખ્યું ભાર્યા પુત્ર મિત્ર પશુ બંધુ આદિ દ્રષ્ટ અનેક વિષય તૃષ્ણા ભાષિત. આપણો આ બંધ છે આંખનો પાટો કેવો છે, તો કે આ મારી કોણ છે, તો કે પત્ની છે. પુત્ર, આ મારે મારા દીકરા વગર તો રહેવાય જ નહીં હો, મને બહુ વાલો, અને હું બહાર નીકળી જાઉં તો કુંજાણ બિચારાનું શું થાય. પુત્ર મિત્ર, આ મારો ફ્રેન્ડ બહુ મને વાલો છે. પશુ, એ જમાનાની અંદર પશુ ઇઝ કન્સિડર એઝ અ વેલ્થ, એટલે કે પશુનો અર્થ થાય
ખરેખર વેલ્થ સંપત્તિ, આ બધી સંપત્તિ કોની છે? તો કે મારી છે. બંધુ રિલેટિવ્સ આ મારા છે, અને હજી આદિ લેખું છે. એવા કેટલાય જાતના આપણે આંખમાં પાટા બાંધી દ્રષ્ટ, અનેક વિષય તૃષ્ણા, દૃષ્ટ અદૃષ્ટ એવી અનેક વિષય તૃષ્ણાથી પાશિતઃ. આ આંખનો પટ્ટો કેનાથી બંધાયેલો છે કે આવી રીતે, અને એને ચોરવાવાળા કોણ છે? એને કીધું, પુણ્ય અપુણ્ય આદિ તસ્કરેહિ. આને ચોરી કોણ જાય છે? તો કે પાપ અને પુણ્ય. હું આ કામ કરું તો મને પુણ્ય થાય, ને હું આ કામ કરું તો મને પાપ થાય. એવી રીતે આદિ ચોરો વડે પ્રવેશિત, આપણે આપણી અંદરે પ્રવેશી ગયા છે પાપ પુણ્ય, અને એનાથી આપણી પાટી બાંધી છે. જે રીતે તસ્કરોએ ઓલાની બાંધી હતી ને, એવી રીતે અહીંયા ક્યાં તસ્કરોએ બાંધી? તો કે પાપ પુણ્ય રૂપી આ મારા એવી રીતે મોહની પટ્ટી આપણી અંદર કેવી છે? તો કે બાંધેલી છે. અને માણસો માને છે શું? એટલે શંકરાચાર્યજી એનું પણ વર્ણન કર્યું કે અહમ અમુષ્ય પુત્ર. સંસારનું નામ શું? તો કે આનું નામ સંસાર. અહમ એટલે કે હું આનો દીકરો છું, પુત્ર છું. મમ એતે બાંધવાહ, આ બધા જ મારા રિલેટિવ્સ છે. બંધુનો અર્થ થાય રિલેટિવ્સ. મમ એટલે કે મારા, એતે એટલે કે આ બધા બાંધવાહ. હું કેવો છું? આપણે આપણી જાતને કેવા માનીએ છીએ? સુખી અહમ, દુઃખી અહમ, મૂઢ અહમ, પંડિત અહમ, ધાર્મિક અહમ, બંધુન બંધુમ, પછી છે બંધુમ, જાતઃ. જાતઃનો અર્થ થાય, ક્યાં ગયું બાજુ, બંધુમ બંધુમાન જાતઃ. બંધુમાન એટલે અહીંયા છે બંધુમાન, આખે આખું વર્ષે. જાતઃ હું કેવો છું? બંધુમાન. પછી મૃતઃ, જીર્ણઃ, પાપી. જાત જાતનું લેખું છે. એટલે હું કેવો છું? હું ફલાણાનો દીકરો. એ તે બાંધવા મમ, આ બધા જ મારા રિલેટિવ્સ છે. હું કેવો છું? તો કે સુખી છું. હું કેવો છું? તો કે હું દુઃખી છું. હું કેવો છું? તો કે મૂઢ છું. તમને ખબર છે હાઉ મચ સ્કોલર આઈ એમ, હું પંડિત છું. મારા જેવા પુણ્યને મદદ કોઈએ નહીં કરી હોય, હું બહુ ધાર્મિક છું. મારે બંધુમાન. હું કેવો છું? તો કે જાત જાતના રિલેટિવ્સ વાળો છું. અમારે ન થાય, મારે જાત જાતના વ્યવહાર હોય, મારે બહુ બધા રિલેટિવ્સ છે. જાતઃ હું જન્મેલો છું. મૃતઃ હું જોને મરી ગયો છું. જીર્ણઃ હું વૃદ્ધ થયો છું. અહમ પાપી, આવું જાત જાતના આપણા મનમાં આપણે ખ્યાલ સેવીએ છીએ. પુત્ર મેં મૃતઃ, મારો દીકરો છે એ મરી ગયો છે. ધનમ મેં નષ્ટમ, મારું ધન જોને એ નાશ પામી ગયું છે. હા હતોસ્મિ, હું તો જો જાણે કે મરી જીવ જીવતા જીવતા હું મરી ગયો છું. કથમ જીવિષ્યામિ, હવે આ બધા વગર હું કેમ જીવીશ? કામે ગતિહિ, હવે મારું શું થશે? કિમ મેં ત્રાણમ, મને કોણ બચાવશે? આવું આપણે મનની અંદર જાત જાતનું બોલીએ છીએ. સુખામ અભિનદ અક્ષમ, આપણે આ બધા જ જે વિચારો છે એને કહેવાય આંખ ઉપર બાંધેલી પટ્ટી. આ શંકરાચાર્ય આટલું વર્ણન કે આંખ ઉપર બાંધેલી પટ્ટી એટલે આવું વિચારવું. અને ઇતિ એવમ અનેક શતસહસ્ર અનર્થ જાલવાન, આવા એવી રીતે ઇતિ એવમ ઇન ધીસ મેનર, આવી રીતે અનેક શતસહસ્ર, હજાર, અનેક એટલે અસંખ્ય, શત એટલે કે 100, સહસ્ત્ર એટલે કે 1000. એટલે કે તમે 100 પછી 1000 કરો ને, તો કે એકમ દશક, 100, 1000, 10,000, લાખ, લાખો. એટલે કે અનેક લાખ અનર્થ જાલવાન, આવી જાત જાતની આંખની પટ્ટીથી આપણે બાંધેલા છે. કોઈ બાંધી નથી હો. આપણે તસ્કર પણ કોણ છે? તો કે પુણ્ય અને પાપ જ છે, બીજા કોઈ નથી. અને પછી આપણે શું કરીએ છીએ? વિક્રોશન ચીસું પાડીએ છીએ. માણસોને કીધા કરીએ છીએ કે કેટલી તકલીફ, કોક જાહેરમાં કે કોક કાનમાં કે કોક ફોનમાં કે, પણ આપણે શું કરીએ છીએ?
તો કે કથન વિક્રોશન, અને કોક પછી એવું હોય જેને ટીચર મળે. એટલે કીધું કે કથંચિત એવ, ક્યારેક જ એવ પુણ્ય અતિશયાત, જ્યારે આપણું પુણ્યનો પ્રકોપ થાય, આપણા પુણ્ય જાગૃત થાય, ત્યારે પરમ કારુણિકમ, અત્યંત કરુણાવાળા કંચિત સદ બ્રહ્માત્મવિદમ. કોક એવું છે જે બ્રહ્મ ને આત્મા બે એક જ છે એવી વ્યક્તિ આપણા જીવનમાં આવે. બ્રહ્માત્મવિદમ, વિદમનો અર્થ થાય જાણવાવાળો, અને શું જાણવાવાળો? બ્રહ્મ એવા આત્મા, મારો આત્મા અને બ્રહ્મ બે એક જ છે, એટલે કે આત્મજ્ઞાની અને વિમુક્ત બંધનમ, જેણે પોતાની પાશ છે એ છોડી દીધી છે, બ્રહ્મિષ્ઠમ, ઈષ્ઠન પ્રત્યે જે બ્રહ્મની અંદર સ્થિર થયેલા છે, અને એ યત આસાદયતિ, અને એ પ્રાપ્ત થાય છે. એવી વ્યક્તિ જ્યારે પ્રાપ્ત, ઓલા ગંધારને જેમ કોઈક વ્યક્તિ મળ્યો હતો એવી જ રીતે આવો કોઈક વ્યક્તિ મળે, તો પછી તેને જ, તેના વડે, એ જે બ્રહ્મજ્ઞાની વડે, તેનનો અર્થ થાય બ્રહ્મવિદા 3x1, એ આત્મજ્ઞાની વડે કારુણ્યાત, અત્યંત કરુણાથી દર્શિત સંસાર વિષય દોષ એ બતાવે. સંસારની અંદર, વિષયોની અંદર, વિષયનો અર્થ માત્ર પદાર્થો નથી. માણસ હંમેશા લે કે હું કાંઈ વિષયથી બંધાવ નહીં હોઉં, પણ વિષયની અંદર ત્રણ વસ્તુ આવે. પહેલાં 12ના પદાર્થો, શબ્દ રૂપ રસ ગંધ, એને વિષય કહેવાય. પછી પ્રત્યેક મનુષ્ય જેની સાથે આપણે બંધાયેલા છીએ, આપણા સગાવાલા, એને વિષય કહેવાય. અને એવી જ રીતે પરિસ્થિતિઓને પણ, મને આ સ્થિતિ હોય તો જ ફાવે, મને આમાં ન ફાવે, એ બધા જ વિષય દોષ. દર્શન માર્ગ એ બતાવે કે એમાંથી છૂટવાનો રસ્તો કયો. દર્શન માર્ગ સંસાર વિષયેભ્ય દર્શન માર્ગ, એ છૂટવાનો રસ્તો બતાવે. અને વિરક્ત, એ વ્યક્તિ કેવી છે? તો કે સંપૂર્ણ વૈરાગ્ય. વૈરાગ્યનો અર્થ થાય જેના મનની અંદર આસક્તિ નથી. રક્તનો અર્થ થાય જોડાવ. વિરક્તનો અર્થ થાય જે જોડાયેલું નથી પોતાના સંસારથી, અને સંસારનો અર્થ પોતાના કુટુંબથી. અને એ જ્ઞાની શું ઉપદેશ આપશે? પહેલાં એ તો બહુ શંકરાચાર્ય જે વર્ણન કર્યું કે કેવા હોય, પણ હવે એ જ્ઞાની ઉપદેશ આપશે, આત્મજ્ઞાની, કે તું સંસારી નથી, તું આ નથી, તું આ નથી, તારે આ બધામાંથી કેમ બહાર નીકળવું એ બધું સમજાવશે. અને પછી એ જ્ઞાન પ્રાપ્ત કરશે. પણ એનું વર્ણન નેક્સ્ટ વીક. કોઈ પ્રશ્ન? હરેણુબેન, યુ આર મ્યુટ. હજી બ્યુટિફુલ એક્સપ્લેનેશન શંકરાચાર્યજી, આજે તો આ એક તમે અપલોડ કરી દેજો. આઈ વોન્ટ ટુ લિસન વન્સ અગેન. ઓકે, ડેફિનેટલી. થેન્ક યુ, થેન્ક યુ. તો પૂર્ણમદ ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિઃ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિઃ ઓમ.